નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર 2 અપૂર્ણાંક સંખ્યાઓ એની અંદર સ્વાધ્યાય 2.1 ની અંદર આપણે આગળના વિડિયોની અંદર કેટલા પ્રશ્નો 5 પ્રશ્ન પૂર્ણ કર્યા. વ્યવહારિક દાખલા હતા એ 5 પ્રશ્ન પૂર્ણ કર્યા. હવે પ્રશ્ન 6, 7 અને 8 જોવાનો છે. એ પણ વ્યવહારિક દાખલા છે. આપણે આની અંદર આપણે સરવાળા બાદબાકી કરીએ છીએ અને અપૂર્ણાંકની સરખામણી કરીએ છીએ. તો જો પ્રશ્ન 5 ની રકમ પ્રશ્ન 6 ની રકમ વ્યવસ્થિત સમજજો શું કહેવા માંગે છે. એમાં એવું કહેવું છે, સલીલ એક ચિત્રને ફ્રેમમાં મૂકવા માંગે છે. સલીલ પાસે એક ચિત્ર છે. આ ચિત્રની ફ્રેમમાં એક ફ્રેમ છે, એ ફ્રેમની અંદર મૂકવા માંગે છે. હવે અહીંયા શું કીધું છે, ચિત્રની પહોળાઈ, ચિત્ર જે છે એની પહોળાઈ 7.3/5 સેમી છે. આ ચિત્ર છે એની પહોળાઈ 7.3/5 સેમી છે. જ્યારે ફ્રેમમાં વ્યવસ્થિત લગાવવા માટે ચિત્રની પહોળાઈ, ફ્રેમમાં જો એને વ્યવસ્થિત લગાવવું હોય તો ચિત્રની પહોળાઈ કેટલી હોવી જોઈએ? 7.3/10 સેમી હોવી જોઈએ. ચિત્રની ઓરિજિનલ પહોળાઈ કેટલી છે? 7.3/5 સેમી. અને જો ફ્રેમમાં લગાવવું હોય તો એની પહોળાઈ કેટલી હોવી જોઈએ? 7.3/10 સેમી હોવી જોઈએ. થી વધુ ન હોવી જોઈએ. ચિત્ર કેટલું કાપવું પડશે? આના ઉપરથી આપણને ખબર પડી જશે કે ચિત્ર મોટું છે કે ફ્રેમ મોટી છે. રકમ છે એ ખબર છે, ચિત્ર કેટલું કાપવું પડશે એનો મતલબ એવું કીધું છે કે ચિત્રની જરૂરી હોય ફ્રેમમાં લગાવવું તો 7.3/10 સેમી હોય. ખાલી 7 અને 8 સેમી હોય તો આપણને ખબર પડી જાય કે કોણ મોટું પૂર્ણાંક છે. આપણને કે ખબર કે કઈ સંખ્યા મોટી છે કઈ સંખ્યા નાની છે. તો એના માટે છેદ રેખા હોય. કાંઈ છેદ રેખા કરવાનું બે જો આના ઉપરથી ખબર પડી જાય પણ અહીંયા તો બે સંખ્યા હતી તો અહીંયા છેદ રેખા કરવા તો એ કે ન કરો એને ખબર પડી જાય કે ફ્રેમમાં જો વ્યવસ્થિત ગોઠવવું હોય તો 7.3/10 સેમી ચિત્રની કોઈ વધુ ન હોવી જોઈએ. ચિત્ર કેટલું કાપવું પડશે? કેટલું કાપવું પડશે? તો આપણા આપણે ખબર છે ચિત્ર મોટું છે એટલે ફ્રેમ નાની છે તો ચિત્રને કાપવું પડે ને. જો ચિત્ર નાનું હોય તો ચિત્ર તો ફ્રેમમાં આવી જ જાય. એનો અર્થ એ કે ચિત્ર મોટું છે એટલે કે આ મોટી રકમ છે અને ફ્રેમમાં જે જરૂરી અંદર પહોળાઈ જોઈએ એટલે કે આ નાની રકમ છે. ચિત્રને કાપવું કેટલું કાપવું પડશે? તો કઈ ક્રિયા કરવી પડે? 4 ક્રિયાઓ સરવાળા બદલી ગુણાકાર ભાગાકાર. કેટલું કાપવું પડે એટલે ઓછું કરવું પડે એટલે બાદબાકીની ક્રિયા. અને બાદબાકીમાં નિયમ છે મોટી રકમમાંથી જ નાની રકમ બાદ થાય. તો આપણે પેલા આને મિશ્ર સંખ્યાને સાદા પૂર્ણાંકમાં ફેરવી દઈએ. ચિત્રની પહોળાઈ 7.3/5 સેમી એને સાદા પૂર્ણાંકમાં તો આ બેનો ગુણાકાર 7 × 5 = 35 ને 3 36 38 ના છેદમાં કેટલા આવવાનું છે? 5. 38 ના છેદમાં 5 છે. હવે ફ્રેમમાં ગોઠવવા માટે જરૂરી પહોળાઈ 10 + 70 70 ને 3 73 ના છેદમાં 10 સેમી. હવે આપણે શું કીધું છે? કેટલું ચિત્ર કાપવું પડશે? એટલે કાપવું પડતું ચિત્ર અમે પહેલા કીધું બાદબાકીમાં હંમેશા મોટી રકમમાંથી નાની રકમ બાદ તો ખબર પડી ગઈ ચિત્ર મોટું છે અને જરૂરી જે લંબાઈ છે એ નાની છે. તો અહીંયા 38/5 માઈનસ 73/10. હવે આપણે લસા શોધો. અમે ધોરણ 6 માં શીખવાડ્યું હતું જો આ બે સંખ્યામાંથી કોઈ પણ એકબીજાના ઘડિયામાં આવી જાય તો લસા મોટી સંખ્યા જેટલો હોય. તો અહીંયા 5 ના ઘડિયામાં 10 આવી જાય છે તો આવી જાય 5 × 10 તો લસા કેટલો હોય? આ બેમાં મોટું કોણ છે? 10. લસા થશે 10. આ ડાયરેક્ટ એક શોર્ટકટ રીત છે લસાની. નીચે એકબીજાના ઘડિયામાં આવી જાય નીચેની સંખ્યા કોઈ પણ એકબીજાના ઘડિયામાં આવી જોઈએ તો લસા એ મોટી સંખ્યા જેટલો થાય. નો અર્થ આપણે રીત કરાવી દે કેટલા પણ લસા થશે 10. તો 38/5 કે અહીં કેટલા ગુણ તો 10 થાય તો 2 ઉપર પણ 2 માઈનસ 73/10 એટલે અમને દેવા દેવાનું છે કારણ કે 10 ઓલરેડી છે એટલે 10 આવ્યો. હવે 38 દૂ 8 દૂ 16 બધી પડી 1 3 દૂ 6 ને 1 7 73/10 માઈનસ 73/10. હવે આ બે બાદબાકી બેના છેદ રેખા થઈ ગયા એટલે બાદબાકી થઈ શકે
તો 76 માંથી 73 જાય 3/10 અહીંયા અંશ કરતા છેદ મોટા આવે એટલે શુદ્ધ પૂર્ણાંક આવ્યો તો એ મિશ્રમાં ફેરવી શકાય નહીં 3/10 સેમી તો કાપવું પડતું ચિત્ર કેટલું છે 3/10 સેમી એટલે 3/10 સેમી જેટલું આપણે ચિત્ર કાપવું પડશે આ રીતે આપણો વ્યવહારિક દાખલો સમજતા આવડતો હોવો જોઈએ હવે છે પછીનો પ્રશ્ન 7 એને તો હું વાંચું છું ધ્યાનથી સમજજો પ્રશ્ન 7 ને રીતુ એક સફરજનનો 3/3 ભાગ ખાધો રીતુ પાસે એક સફરજન છે એમાં એને રીતુએ સફરજનનો કેટલામો ભાગ ખાધો 3/5 ભાગ એક સફરજન હતું એમાંથી રીતુએ કેટલું ખાધું 3/5 ભાગનું આગળ આપણે કીધું છે અને બાકીનો બચેલો ભાગ તેના ભાઈ સોમુએ ખાધો બાકીનો બચેલો ભાગ છે એનો ભાઈ જે હતો એ સોમુએ ખાધો આ બે જણા સફરજન કેટલું છે એમાં રીતુએ કેટલું ખાધું 3/5 ભાગ બાકીનું સફરજન કોને ખાધું એના ભાઈ સોમુએ હવે આગળ એવું કીધું છે સફરજનનો કેટલો ભાગ સોમુએ ખાધો તો કેટલો ભાગ જે છે સોમુએ ખાધો અને કોનો ભાગ વધારે હતો અને કેટલો વધારે કોનો વધારે તો શોધવાનો છે કેટલો વધારે તો શોધવાનો છે ચાલો હવે પહેલો પ્રશ્ન ફરીથી રકમ બોલું છું એક સફરજન હતું એમાં રીતુએ ખાધેલો ભાગ કેટલો 3/5 ભાગ અને બાકીનો ભાગ કોને ખાધો એના ભાઈ સોમુએ તો અહીંયા હું પૂછ્યું છે કે સોમુએ કેટલું સફરજન ખાધું એટલે કે બાકી રહેલું સફરજન શોધવાનું છે રીતુએ એટલે ખાધું તો બાકી રહેલું બાદબાકી કરવી હોય તો આપણી પાસે બે રકમ હોવી જોઈએ રકમ તો અહીંયા એક જ છે 3/5 જો અહીં બાદબાકી કે સરવાળો કરો તો બે રકમ હતી આ એક જ છે 3/5 બીજી રકમ ક્યાં છે સોમુએ કેટલું સફરજન ખાધું તો મિત્રો અહીં એક રકમ છે જે એક સફરજન છે એ એક રકમ છે એક આખું સફરજન હતું એમાંથી એટલું ખાધું એટલે એકમાંથી એટલું બાદ કરી દઈએ તો બાકીનું વધે બાકી એનું કોને ખાધું સોમુએ તો અહીં તો હવે સોમુએ ખાધેલું સફરજન બરાબર ચાલો સોમુએ ખાધેલું સફરજન હતું કેટલું એક આખું સફરજન હતું એમાંથી કેટલું ખાધું રીતુએ કેટલું ખાધું 3/5 તો એક સફરજનમાં રીતુનું કાઢી નાખ્યું બાકીનું સોમુનું વધે 3/5 હવે અહીંયા આપણે બાદબાકી કરવા માટે કે સરવાળો કરવા માટે લસા લેવો પડે તો અહીંયા છેદ નથી છેદમાં કાંઈ કેટલા હોય એક હોય હવે લસા કેટલો થાય 5 તો અહીંયા 1/1 એકને કેટલા ગુણ તો 5 થાય તો 5 આવે ઉપર પણ 5 આવે માઈનસ 3/5 5 માઈનસ 3/5 અહીંયા 5 માંથી 2/5 તો અહીંયા હું કીધું છે સોમુએ કેટલું સફરજન ખાધું 2/5 ભાગ રીતુએ કેટલા લીધું 3/5 ભાગ કઈ રીતે પડી ગઈ અહીં 1/1 કાંઈ એટલે કોઈ આપણે લસા લેવો પડે લસા કેટલો આવ્યો 5 તો અહીંયા છેદમાં કેટલા ગુણો 5 થાય 5 એટલે ઉપર 5 એટલે ગુણાકાર કર્યો અહીં ઓલરેડી 5 છે તો કઈ કરવાનું નહીં હવે અહીંયા ડાયરેક્ટ સ્ટેટમેન્ટ કે 5/5 માઈનસ ના માઈનસ અહીં છે 3/3 આખાના છેદમાં 5 5/5 2/5 થઈ ગયા એટલે 2/5 ભાગનું સોમુએ ખાધું હવે આપણને આગળ પ્રશ્ન શું પૂછ્યો છે કે સફરજનનો કેટલો ભાગ સોમુએ ખાધો અને કોનો ભાગ વધારે હતો એટલે સરખામણી કરવાની છે રીતુનો ભાગ વધારે હતો કે સોમુનો ભાગ વધારે હતો તો સરખામણી કરવા માટે કોણ નાનું કોણ મોટું એના માટે આપણે બેના છેદ સરખા હોય તો બેના છેદ સરખા છે બેના છેદ તો અહીંયા સોમુએ ખાધું રીતુએ ખાધેલું સફરજન કેટલું છે 3/5 ભાગનું સોમુએ 2/5 ભાગનું તો બેના છેદ સરખા છે મોટું કોણ છે 3 અને નાનું કોણ છે 2 તો કોને વધારે સફરજન ખાધું રીતુએ પાછું એવું પૂછ્યું છે કેટલું વધારે ખાધું તો કેટલું વધારે ખાધું એના માટે આપણે સરવાળો પદ્ધતિ કેટલું વધારે ઓછું શોધવું હોય તો સરવાળો પદ્ધતિ કરવો પડે એટલે કે બાદબાકીની ક્રિયા કરવી પડે કેટલું વધારે ખાધું કોને વધારે ખાધું છે રીતુએ
ઋતુએ વધારે ખાધેલું સફરજન 3/5 માઈનસ 2/5 કારણ કે ઋતુએ કેટલો ભાગ 3/5 ભાગ 2 100 મીટર 2/5 ભાગ 3/5 માંથી 2/5 બાદ કરી દીધું 3 માંથી અહીં છે ધનકાર છે એટલે લસા લેવાની જરૂર નથી તો અહીંયા 3 - 2/5 3 માંથી 2 જાય 1/5 તો અહીંયા ઋતુએ ખાધેલું વધારાનું સફરજનનો ભાગ કેટલો છે 1/5 ભાગ તો કોને વધારે સફરજન ખાધું ઋતુએ કેટલું વધારે ખાધું તો 1/5 ભાગનું હવે ક્વેશ્ચન 8 હવે અહીંયા ક્વેશ્ચન 8 માં કીધું છે મનોજ એક ચિત્રમાં રંગ પૂરવાનું કાર્ય કરે છે એ મનોજ અને વૈભવ પાસે એક ચિત્ર છે બેને રંગ પૂરવાના છે તો બંને રંગ પૂરે છે તો આપણે જાણીએ છીએ કે ક્લાસમાં ચિત્ર બનાવો તો બધાની સ્પીડ સરખી ન હોય તો મનોજને લાગતો સમય મનોજને જે ચિત્રમાં રંગ પૂરવાનું છે એમાં લાગતો સમય કાર્ય પૂરું કરવાનો સમય કેટલો લાગે છે 7/12 કલાક મનોજને કેટલો સમય લાગે છે 7/12 કલાક જ્યારે એ જ કામ છે એ જ ચિત્ર છે જ્યારે વૈભવને લાગતો સમય 3/4 કલાક બેયને કામ સરખું જ કરવાનું છે રંગ પૂરવાનું ચિત્ર સરખું જ છે અને સરખો જ રંગ પૂરવાનો છે કામ બેયનું સરખું જ છે પણ મનોજને 3/12 કલાક લાગે છે વૈભવને 3/4 કલાક લાગે છે હવે પ્રશ્ન હું પૂછ્યો છે કોણે વધુ સમય કાર્ય કર્યું અને આ સમય કેટલો વધારે હતો કોણે વધુ સમય કાર્ય કર્યું અને આ સમય કેટલો વધારે હતો કોણે વધુ સમય કામ કર્યું એટલે કે આ બેયની શું કરવાની સરખામણી કરવી પડે કોણે વધુ કોણે ઓછું શોધવું હોય તો સરખામણી કરવી પડે અને બાદબાકીની ક્રિયા કરવી પડે કેટલું વધારે કેટલું ઓછું શોધવાનું છે તો બાદબાકીની ક્રિયા કરવી પડે પહેલા સરખામણી પડે તો વૈભવે કામ વધુ કર્યું કે મનોજે વધુ કર્યું તો એના માટે આપણને અહીં અપૂર્ણાંક છે તો આ રીતના હોય 7 કલાક અને 3 કલાક તો આપણે તમે કહી દઈએ કે મનોજ વધુ કામ કર્યું વૈભવ કરતા કેમ કે 7 કલાક છે આ 3 કલાક છે પણ અહીંયા અપૂર્ણાંક છે તો મેં આગળ પણ શીખવ્યું અહીંયા અપૂર્ણાંકની સરખામણી 7/12 મોટા છે કે 3/4 મોટા છે એ આપણને કઈ રીતના કરવું પડે તો આપણે આગળ કીધું પ્રમાણે એના માટે તમારે છેદ હરકત કરવા પડે તો અહીંયા બંનેના છેદ હરકત કરીએ એટલે છેદ હરકત કરવા માટે શું કરવું પડે વિચારો લસા લેવો પડે લસા 12 અને કોનો લેવાનો 4 નો અહીંયા કોનું કામ વધારે શોધવાનું છે કોનું કામ આપણે પ્રશ્ન શું જોઈએ કે કોણે વધુ સમય કાર્ય કર્યું તો અહીંયા 7/12 અને એક બાજુ છે આ મનોજનું કાર્ય અને એક બાજુ છે વૈભવનું કાર્ય 3/4 આ બેમાં મોટું કોણ અને નાનું કોણ લેસ ધેન ગ્રેટર ધેન મૂકવું પડે ખબર કે આપણે બેના છેદ કરવાનો ચાલો લસા લઈએ અને મેં આગળ પણ શીખ્યું જો એકબીજાના ઘડિયામાં આવી જતું હોય તો લસા મોટી સંખ્યા જેટલો હોય તો 12 ના ઘડિયામાં 4 નો આવે 4 ના ઘડિયામાં 12 આવે તો તમે કહો હા 4 તેરી 12 તો એ લસા કેટલો થઈ જશે 12 તો લસાને શોધવાની જરૂર નથી તો આના છેદમાં ઓલરેડી 12 છે અહીંયા 12 છે નહીં તો એના માટે આપણે અહીંયા કેટલા ગુણ્યો 12 થાય 3 ઉપર પણ 3 અહીંયા 7/12 અહીંયા 3 તેરી 9 9/12 હવે બેના છેદ હરકત થઈ ગયા હવે જો કઈ સંખ્યા મોટી 7 મોટા કે 9 મોટા જો બે છેદ હરકત થઈ જાય તો આપણે આગળ પણ શીખવું અંશમાં જે મોટું એ મોટું નાનું એ નાનું તો અહીંયા બેમાં મોટું કોણ છે 9 એ સાઈડ ચિહ્ન કરવાનું એને કહેવાય લેસ ધેન તો અહીંયા 9/12 મોટા છે તો 9/12 એ કઈ સંખ્યા છે 3/4 3/4 કોનું કામ છે વૈભવનું તો કોને વધુ સમય કામ કર્યું વૈભવ તો અહીંયા ચલો પહેલા પ્રશ્ન જવાબ આવી ગયો કોને વધુ સમય કામ કર્યો વૈભવે વધુ સમય કામ કર્યું હવે બીજો પ્રશ્ન એવો પૂછ્યો છે આ કેટલો સમય વધારે હતો કેટલું વધારે કેટલું ઓછું તો એના માટે અમારે બાદબાકી કરવી પડે તો બાદબાકીમાં પહેલા ખબર હોવી જોઈએ કઈ રકમ મોટી કઈ રકમ નાની એ આપણે શોધી લીધું આ ખબર પડી કે કોણ નાનું કોણ મોટું આ 9/12 મોટા વૈભવનું કામ વધારે છે એ મોટી રકમ અને આ 7/12 નાની રકમ તો અહીંયા વૈભવે કરેલું બધું કામ
વૈભવે કરેલું બધું કામ, બાકી વૈભવનું કામ વધારે છે. તો કેટલું વધારે છે જોતું હોય તો અહીંયા કોણ મૂકવું છે? તેના છેદમાં 4 માઇનસ 7/12. હવે લસા લેવાનું એ આપણે કરી દઈએ. તો તેના છેદમાં 4 7/12 ક્રિયા પૂરી કરી નાખી, દાખલો કરી નાખ્યો છે. તેના છેદમાં 4 એનો લસા લઈને આપણે કરીને ગણતર લસા 12 આવે તો અહીં 4 ને કેટલા રીતમાં આપણે 3 આવે આપણે તેને ગુણેગાર અહીં ઓલરેડી 12 છે 9 માઇનસ આ માઇનસ 7 4 3 12 એના છેદમાં 12 થઈ ગયા. 9 માંથી 7 જાય તો 2/12. હવે જવાબ નથી આવ્યો, છેદ ઉલટા ઉડાડવો પડે. 2 એકા 2 6 દુ 12 2 એકા 2 2 ઉડી ગયા. 1/6 ભાગનું કામ વધારે કર્યું કલાક. તો અહીંયા વૈભવે કેટલું વધારે કામ કર્યું? 1/6 કલાક વધુ કામ કર્યું. હવે આગળનું સ્વાધ્યાય 2.2 નેક્સ્ટ વિડિયોની અંદર જોયું.